Hello students, in last lecture we have started unit number 2 and we have seen first loop in unit number 2. Our first loop is the for loop. તો મિત્રો આગળના લેક્ચર્સની અંદર આપણે ફોર લૂપની ડિસ્કશન કરી હતી. તો મિત્રો ફોર લૂપનું જનરલ સિન્ટેક્સ શું છે? So here we write the general syntax of the for loop. So for in parenthesis, first of all we write the initialize condition, initialization of variable. ત્યારબાદ મિત્રો સેમિકોલન કરીને આવશે condition. ત્યારબાદ મિત્રો સેમિકોલન ઇન્ક્રીમેન્ટ અથવા ડિક્રીમેન્ટ. અને મિત્રો આપણો પેરેન્થેસિસ ક્લોઝ થશે. જ્યાં પણ મિત્રો આપણો પેરેન્થેસિસ ક્લોઝ થાય છે મિત્રો અહીંયા સેમિકોલન આવશે નહીં. સો ધીસ ધ જનરલ સિન્ટેક્સ ઓફ ધી ફોર લૂપ. તો મિત્રો આગળના લેક્ચર્સની અંદર જે એક્ઝામ્પલ્સ આપણે ફોર લૂપની અંદર ડિસ્કશન કર્યો હતો એ જ એક્ઝામ્પલ્સને આપણે કમ્પાઇલરની અંદર લખીને એને રન કરાવેલ છે. સો હિયર યુ કેન સી ઇઝીલી હાઉ ટુ વર્ક ધી ફોર લૂપ એન્ડ યુ બેટર અન્ડરસ્ટેન્ડ અબાઉટ ધી ફોર લૂપ. તો મિત્રો જે આપણે એક્ઝામ્પલ ફોર લૂપની અંદર જોઈએ તો એ જ એક્ઝામ્પલને આપણે સી પ્રોગ્રામની અંદર જોઈએ છીએ. સો ફર્સ્ટ ઓફ ઓલ હિયર વી રાઇટ અવર પ્રોગ્રામ ઇન કમ્પાઇલર્સ. તો મિત્રો આપણે જાણીએ છીએ પ્રમાણે આપણા પ્રોગ્રામની શરૂઆત ડોક્યુમેન્ટેશન સેક્શન થશે. રેડી? તો અહીંયા ફર્સ્ટ ઓફ ઓલ ડોક્યુમેન્ટેશન સેક્શન આવશે. ધેટ મીન્સ એમ ઓફ અવર પ્રોગ્રામ રાઇટ અ પ્રોગ્રામ ટુ પ્રિન્ટ 1 to 10 નંબર ઓર વી કેન રાઇટ એની અધર ઇન્સ્ટ્રક્શન ઇન ડોક્યુમેન્ટેશન સેક્શન. નેક્સ્ટ વી વિલ ડિફાઇન ધી લિંક સેક્શન. ત્યારબાદ મિત્રો આપણી 3 લિંક આવશે. રેડી? stdio.h, conaya.h એન્ડ math.h. ત્યારબાદ મિત્રો આપણું મેઇન ફંક્શન સ્ટાર્ટ થશે. તો મેઇન ફંક્શનની શરૂઆત થશે મિત્રો વિથ મેઇનથી. અને આપણો પ્રોગ્રામ હંમેશા મેઇન પ્રોગ્રામ કર્લી બ્રેકેટની અંદર લખવામાં આવે છે. સો હિયર વી સ્ટાર્ટ અવર મેઇન પ્રોગ્રામ વિથ ધી કર્લી બ્રેકેટ. હવે મિત્રો આપણે કાલે ડિસ્કશન કરીએ પ્રમાણે આપણે ઓન સ્ક્રીન નંબર 1 to 10 પ્રિન્ટ કરાવવા છે. રેડી? 1 to 10 આ રીતે મિત્રો સિક્વન્સમાં આપણે પ્રિન્ટ કરાવવાના છે. So here we use one variable I and this variable here we store in a integer data type. મિત્રો આપણે વેરિયેબલ I લીધો છે અને એને ઇન્ટીજર ડેટા ટાઈપની અંદર સ્ટોર કરેલ છે. એ તમે જોઈ શકો છો. So here we take variable I and store in a integer data type. ત્યારબાદ મિત્રો આપણે ક્લિયર સ્ક્રીન માટે કમાન્ડ આપેલ છે CLR SCR. રેડી? ત્યારબાદ મિત્રો આપણું ફોર લૂપ આવશે. તો ફોર લૂપ તમે જોઈ શકો છો કઈ રીતે લખેલ છે. અહીં જેવા મિત્રો આપણે ફોર લૂપનો સ્પેલિંગ લખીશું એટલે વ્હાઇટ કલરમાં થઈ જશે કારણ કે ફોર લૂપ આપણા કીબોર્ડ છે. અને પેરેન્થેસિસની અંદર મિત્રો એની કન્ડિશન આવશે. તો મિત્રો આપણે જાણીએ છીએ પ્રમાણે આપણે ઓન સ્ક્રીન નંબર 1 to 10 પ્રિન્ટ કરાવવા છે. રેડી? તો નંબરની શરૂઆત ક્યાંથી થાય છે મિત્રો? 1 થી થાય. તો 1 ને મિત્રો ઇનિશિયલાઇઝ આપણા વેરિયેબલ મીન્સ આપણે જે વેરિયેબલ છે એની અંદર સ્ટોર કરીશું. સો અવર ઇનિશિયલાઇઝ કન્ડિશન સ્ટાર્ટ વિથ ધી I ઇઝ ઇક્વલ ટુ 1. તો ફર્સ્ટ ઓફ ઓલ મિત્રો પેરેન્થેસિસની અંદર આપણે ઇનિશિયલાઇઝ કન્ડિશન આવશે. તો ઇનિશિયલાઇઝ કન્ડિશનમાં લખીશું આપણે I ઇઝ ઇક્વલ ટુ 1. ધેટ મીન્સ મિત્રો આઈની વેલ્યુ આપણે કેટલી સ્ટોર કરેલી છે? 1 સ્ટોર કરેલી છે. રેડી? ત્યારબાદ મિત્રો આપણી કન્ડિશન આવશે. તો હવે આપણે કયા સુધી નંબર જોઈએ છે? 10 સુધી જોઈએ છે અને 10ને પણ આપણે પ્રિન્ટ કરાવવા છે. રેડી? તો આઈને મિત્રો આપણે કઈ રીતે સેટ કરશું? I લેસ ધેન ઓર ઇક્વલ ટુ 10. ધેટ મીન્સ આપણો I છે મિત્રો ક્યાંથી ક્યાં સુધી રન થશે? 1 થી 10 સુધી રન થશે. ત્યારબાદ સેમિકોલન કરીને મિત્રો ઇન્ક્રીમેન્ટ અથવા ડિક્રીમેન્ટ. તો આપણે 1 પછી 2 જોઈએ છે તો આમાં શું આપવું પડશે મિત્રો? ઇન્ક્રીમેન્ટ આપવાનું રહેશે. સો હિયર વી ગિવન ધી ઇન્ક્રીમેન્ટ I પ્લસ પ્લસ. અને ત્યારબાદ મિત્રો આપણો પેરેન્થેસિસ ક્લોઝ થશે. હવે મિત્રો જાણીએ છીએ પ્રમાણે આપણું ફોર લૂપ પણ હંમેશા કર્લી બ્રેકેટની અંદર લખવામાં આવે છે. જે કાંઈ સ્ટેટમેન્ટ હશે મિત્રો ફોર લૂપ રિલેટેડ એ દરેક કર્લી બ્રેકેટની અંદર લખવામાં આવે છે. એવરી સ્ટેટમેન્ટ ઓફ ફોર લૂપ block with the curly brackets. So here we write our printf command. હવે મિત્રો આપણે ઓન સ્ક્રીન લખેલું જોઈએ છે 1 2 3 અપ ટુ 10. તો આપણે આઉટપુટ જોઈએ છે મિત્રો. તો આઉટપુટ માટે આપણે ફરજિયાત કયો કમાન્ડ યુઝ કરવાનો રહેશે? printf કમાન્ડ યુઝ કરવાનો રહેશે. સો હાઉ ટુ યુઝ ધી printf કમાન્ડ? સો here we write the printf in parenthesis. હવે મિત્રો તમે જોઈ શકો છો \n લખેલા છે. રેડી? તો \n નું કામ મિત્રો નવી લાઈન આપવાનું છે. રેડી? એ આપણે આગળ જોશું. ત્યારબાદ મિત્રો આપણો જે વેરિયેબલ I છે
એ ઇન્ટીજર ડેટા ટાઈપ છે તો એનું ફોર્મેટિંગ થશે %d. રેડી. આપણું જનરલ ફોર્મ મિત્રો આપણું પ્રિન્ટએફનું આપણે ખબર હોવું જોઈએ. ફર્સ્ટ ઓફ ઓલ કોણ આવશે? ઇન્ટીજર સ્ટ્રિંગ આવશે અને ત્યારબાદ કોમા કરીને વેરિયેબલ આવશે. તો એ જ રીતે મિત્રો અહીંયા ફર્સ્ટ ઓફ ઓલ આપણો જે સ્ટ્રિંગ છે યુઝ કરેલ છે %d ફોર્મેટિંગ સ્ટ્રિંગ, કોમા કરીને આપણો વેરિયેબલ થશે મિત્રો આઈ અને ત્યારબાદ સેમિકોલન. તો દરેક સ્ટેટમેન્ટ મિત્રો આપણે જાણીએ છીએ એ પ્રમાણે હંમેશા સેમિકોલનથી ક્લોઝ થશે. ત્યારબાદ મિત્રો કર્લી બ્રેકેટ ક્લોઝ થશે. તો આ બે જે કર્લી બ્રેકેટ છે મિત્રો એ કેના માટે વર્ક કરે છે? ફોર લૂપ માટે વર્ક કરે છે. ત્યારબાદ મિત્રો આપણે આઉટપુટ મેળવવું છે તો આઉટપુટ માટે આપણે કમાન્ડ આપીશું ગેટ કેરેક્ટર GETCH અને ત્યારબાદ આવશે સેમિકોલન. મિત્રો તમે લાઈન જોઈ શકો છો, કર્સરની લાઈન છે. રેડી. એ આપણે કરવાની રહેતી નથી. અને લાસ્ટ મિત્રો આપણો પ્રોગ્રામ ક્લોઝ થશે કર્લી બ્રેકેટથી. હવે આ રીતે પ્રોગ્રામ લખવાથી મિત્રો કમ્પાઇલરની અંદર અને ત્યારબાદ એને રન કરાવવાથી, રેડી, રન કરવા માટે આપણે કમાન્ડ યુઝ કરીશું. ફર્સ્ટ ઓફ ઓલ એને કમ્પાઇલ કરવાનું રહેશે. રેડી. કમ્પાઇલ માટે આપણે કમાન્ડ યુઝ કરીશું Alt+F9. મિત્રો જ્યારે આપણે પ્રોગ્રામને લખી લેશું અને ત્યારબાદ એને આપણે કમ્પાઇલ કરીશું Alt+F9ની મદદથી. તો Alt+F9ની મદદથી કમ્પાઇલ કરવાથી મિત્રો આખો પ્રોગ્રામ એ આપણું કમ્પાઇલર છે ચેક કરશે. મીન્સ આપણી જે સ્ટાન્ડર્ડ લાઇબ્રેરીમાં મિત્રો જે કાંઈ આપણે ડિફાઇન કરેલ છે એ દરેક આપણે જેમ કે પ્રિન્ટએફ લખેલ છે, સ્કેનએફ, ગેટ કેરેક્ટર, CLR, SCR, એ બધા કમાન્ડના સ્પેલિંગ સાચા છે કે નહીં એ આપણી જે સ્ટાન્ડર્ડ લાઇબ્રેરી છે આપણે જે લિંક થ્રુ ચેક કરશે. અને જ્યારે પણ મિત્રો આપણો પ્રોગ્રામ સક્સેસ હશે, મીન્સ કાંઈ પણ ભૂલ હશે નહીં, ત્યારે નીચે લખેલ આવશે સક્સેસ. અને ત્યારબાદ મિત્રો પ્રોગ્રામને રન કરાવવા આપણે યુઝ કરીશું Ctrl+F9. જેવા મિત્રો આપણે Ctrl+F9 પ્રેસ કરીશું આપણને ઓન સ્ક્રીન જોવા મળશે 1 to 10. નાવ યુ કેન સી. તો આ મિત્રો આપણી આઉટપુટ સ્ક્રીન છે અને આઉટપુટ સ્ક્રીનમાં તમે જોઈ શકો છો નંબર 1 to 10 પ્રિન્ટ થઈને આવી ગયા છે. હવે મિત્રો તમે જોઈ શકો છો નંબર સિક્વન્સમાં આવેલા છે. રેડી. 1 પછી 2 નવી લાઇનમાં આવે છે, 3 નવી લાઇનમાં આવે છે, 4 પણ નવી લાઇનમાં આવે છે. તો નવી લાઇનમાં આવવાનું રીઝન એ છે મિત્રો આપણે જે પ્રિન્ટએફ કમાન્ડ આપેલો છે એમાં આપણે તમે જોઈ શકો છો આગળ \n કરેલા છે. તો આ \n કરવાથી મિત્રો તો આ વર્ક કેવી રીતે કરે છે મિત્રો એ આપણે જોઈએ અહીંયાથી. આ કમ્પાઇલરની અંદર આખી પ્રોસેસ કેવી રીતે થાય એ આપણે ઓલરેડી આગળના લેક્ચરમાં ડિસ્કશન કરી છે. આમાંથી મિત્રો નંબર 1 આવશે. રેડી. તો અહીંયા કન્ડિશન પહેલાં ચેક થશે 1<10 થાય છે કે નહીં. આ કન્ડિશન સાચી પડે છે તો કન્ડિશન સાચી પડે મિત્રો તો એ નંબરને આપણે પ્રિન્ટ કરાવવાનો છે. તો એ નંબર મિત્રો પ્રિન્ટ થશે 1. રેડી. હવે પછી એ નંબરમાં મિત્રો એકનું ઇન્ક્રીમેન્ટ આવશે એટલે નંબર થઈ જશે 2. તો અગેન મિત્રો આપણું જે લૂપ છે પાછું અહીંયા આવી જશે. અગેન પાછી કન્ડિશન ચેક કરશે 2<10 થાય છે કે નહીં. કન્ડિશન પ્રમાણે સાચું પડે છે તો અગેન એ નંબરને પ્રિન્ટ કરાવવાનો છે. તો 2ને પ્રિન્ટ કરાવવાનો છે પણ મિત્રો 2 છે એ 1ની બાજુમાં આવશે નહીં, કારણ કે આપણે આપેલા છે. તો \n નું કામ મિત્રો દરેક એન્ટ્રીને નવી લાઇનમાં એન્ટર કરવાનું છે. તો જે 2 મિત્રો એન્ટર થશે એ નવી લાઇનમાં એડ થશે. આ રીતે મિત્રો 3 પણ નવી લાઇનમાં એડ થશે. તો આ રીતે મિત્રો આખો લૂપ વર્ક કરશે. હવે સપોઝ મિત્રો આપણે \n ન આપીને ખાલી આપણે %d લખેલ છે તો પણ આપણને આઉટપુટ મળશે. પણ આઉટપુટ મિત્રો આપણને આ રીતે મળશે 1 2 3 4 5 અપ ટુ 10. એક જ લાઇનમાં મિત્રો આપણને 1 to 10 નંબર પ્રિન્ટ કરેલા મળશે. પણ આપણે જો મિત્રો નંબરને સિક્વન્સ મીન્સ નવી લાઇનમાં દરેક એન્ટ્રી જોતી હોય તો આગળ ફરજિયાત \n મૂકવાનું રહેશે. આગળ જોઈએ મિત્રો આમાં આપણે 1 થી 10 લીધા છે. નાવ વી ચેન્જ હિયર. આ જે પ્રોગ્રામની અંદર મિત્રો સપોઝ આપણે 1 to 100 નંબર પ્રિન્ટ કરાવવા છે. રેડી. તો આપણી ઇનિશિયલાઇઝ કન્ડિશન i = 1 જ રહેશે મિત્રો, પણ જ્યાં આપણે 10 કહીએ તો અહીંયા હવે કરી દઈશું 100. તો તમે જોઈ શકો છો અહીંયા મેં 100 કરી નાખેલા છે. રેડી. i<=100 અને ત્યારબાદ આપણે આપેલું છે ઇન્ક્રીમેન્ટ i++. પ્રિન્ટએફ. હવે અહીંયા પ્રિન્ટએફની અંદર મિત્રો મેં \t આપેલા છે. તો \t નું કામ શું છે મિત્રો એ સમજી. તો \t મિત્રો હોરિઝોન્ટલ સ્પેસ આપવાનું કામ કરે છે. જેમ કે મિત્રો આપણે આગળ પ્રેક્ટિકલ જોઈએ \t આપવાથી આપણા જે નંબર મળશે મિત્રો એ હોરિઝોન્ટલ સ્પેસ રહેશે. મીન્સ 1 લખ્યા બાદ મિત્રો અહીં સ્પેસ રહેશે, ત્યારબાદ 2 નંબર પ્રિન્ટ થશે, ત્યારબાદ મિત્રો સ્પેસ રહેશે, ત્યારબાદ 3 નંબર પ્રિન્ટ થશે. આ રીતે મિત્રો નંબર સ્પેસ વાઇઝ પ્રિન્ટ થશે.
બે નંબરની વચ્ચે સ્પેસ રહેશે. જો મિત્રો અહીં /t ન આપીને ખાલી %d રાખી તો હમણાં આપણે જોઈએ પ્રમાણે નંબર એક જ સિક્વન્સમાં આવશે 1 2 3 4 5 6 અને દરેક નંબર વચ્ચે કોઈ જાતની સ્પેસ હશે નહીં. પણ હવે દરેક નંબરને આપણે મિત્રો એક જ લાઇનમાં લખવા છે અને દરેક નંબર વચ્ચે સ્પેસ જોઈ છે તો એના માટે આપણે કમાન્ડ યુઝ કરી શકીએ છીએ /t. તો મિત્રો કમાન્ડ ખાસ યાદ રાખજો. /n ન્યૂ લાઇન માટે આપણે યુઝ કરીશું. /t મિત્રો એ હોરિઝોન્ટલ ટેબ માટે આપણે યુઝ કરશું. તમે જોઈ શકો છો મિત્રો આપણે નંબર પ્રિન્ટ કરવાના છે 1 to 100. તો માઇનોર ચેન્જીસ શું કર્યો છે મિત્રો, આપણે જ્યાં 10 હતા અહીંયા કરી નાખેલા છે 100. બાકી મિત્રો એજ ઇટ ઇઝ છે અને જ્યાં /n હતા અહીંયા /t કરેલા છે. અને આ મિત્રો /n રાખશું તો આપણે લખેલ નંબર આવશે 1 2 3 અપ ટુ 100. તો 1 to 100 નંબરને મિત્રો આપણે આઉટપુટ સ્ક્રીનમાં એક સાથે જોઈ શકશું નહીં, કારણ કે એમાં જે નંબર આવશે મિત્રો એ આખી સ્ક્રીનમાં દેખાશે નહીં, પણ નંબર જે આવશે એક સિક્વન્સમાં જ મળશે આપણને. રેડી. પણ આ મિત્રો /t આપવાથી કઈ રીતે આઉટપુટ મળે છે એ તમને જોઈ શકો છો અહીંયા ઓન સ્ક્રીન. તો મિત્રો અહીં જોઈ શકો છો 1 to 100 નંબર પ્રિન્ટ થયેલા છે અને /t આપેલ છે મિત્રો, એટલે તમે જોઈ શકો છો 1 પછી મિત્રો સ્પેસ છે, ત્યારબાદ 2 છે, ત્યારબાદ સ્પેસ 3 સ્પેસ 4 સ્પેસ 6. રેડી. અને લાસ્ટ નંબર મિત્રો તમે જોઈ શકો છો 100. તો ઓન સ્ક્રીન મિત્રો લખેલા આવેલ છે નંબર 1 to 100. હવે મિત્રો જો /tની જગ્યાએ /n આપણે યુઝ કરેલો તો નંબર આ રીતે આવે, એક જ સિક્વન્સમાં આવે તો 1 2 3 4 5 6 7 અપ ટુ 100. તો આ રીતે મિત્રો નંબર આપણને 1 પ્રિન્ટ થાત. તો આ પ્રોગ્રામ મિત્રો ઇન્ક્રીમેન્ટનો જોયો. હવે આ જ પ્રોગ્રામને મિત્રો ડિક્રીમેન્ટ માટે જોવો છે, મીન્સ આપણે ઊંધા નંબર પ્રિન્ટ કરાવવા છે. આમાં મિત્રો આપણે નંબર પ્રિન્ટ કરાવેલા છે 1 to 100. હવે ધારો કે નંબર આપણે આ રીતે પ્રિન્ટ કરાવવા છે 100 99 98 અપ ટુ 1 સુધી. તો હવે તમે સમજી શકો છો મિત્રો, જ્યાં આપણે ઇનિશિયલાઇઝ છે તો અહીંયા કઈ કન્ડિશન એપ્લાય કરવી પડે. ઇનિશિયલાઇઝ ક્યાંથી કરવાનું છે, 100થી ઇનિશિયલાઇઝ કરવું છે. રેડી. તો i બરાબર સ્ટોર કરવા પડે 100 અને ત્યારબાદ આ કન્ડિશન છે મિત્રો ક્યાં સુધી આપણે જવાનું છે, 1 સુધી જવાનું છે. હવે કન્ડિશન મિત્રો <= થઈ જશે >= તો કન્ડિશન આપણે આ રીતે થઈ જશે i <= 1. કારણ કે મિત્રો આપણે નંબર પ્રિન્ટ કરાવવા છે 100 99 98 અપ ટુ 1. તો અહીંથી ઇનિશિયલાઇઝ મિત્રો 100થી સ્ટાર્ટ થશે. રેડી. 100થી સ્ટાર્ટ થશે અને કન્ડિશન ચેક કરશે 100 > 1 થાય છે કે નહીં. હા થાય છે તો એને પ્રિન્ટ કરશે. પણ આ મિત્રો આપણે < રાખી તો 100 <= 1 પોસિબલ છે નહીં, તો એ નંબરને પ્રિન્ટ કરે નહીં. તો આપણા પ્રોગ્રામ પ્રમાણે મિત્રો એ ફોર લૂપની અંદર આપણી કન્ડિશન ચેન્જ થાય છે. એ કેના ઉપર ડિપેન્ડ છે, આપણા પ્રોગ્રામ ઉપર ડિપેન્ડ છે. એવરી ટાઈમ મિત્રો <= જ હોય એ જરૂરી છે નહીં. નાવ યુ કેન સી. મિત્રો આપણે 100 to 1 નંબર પ્રિન્ટ કરાવવા છે. તો કન્ડિશન આ પ્રમાણે થઈ જશે પ્રોગ્રામને રિલેટેડ. ઇનિશિયલાઇઝ કન્ડિશન થશે i = 100, મીન્સ i બરાબર ફર્સ્ટ ઓફ ઓલ સ્ટોર થશે 100. ત્યારબાદ મિત્રો તમે કન્ડિશન જોઈ શકો છો i <= 1. તો i <= 1 મીન્સ કન્ડિશન ચેક કરશે અહીંયા 100 <= 1 થાય છે કે નહીં. યસ, કન્ડિશન સાચી પડે છે. તો એને આપણે શું કરવાનું છે, પ્રિન્ટ કરાવવાના છે. તો આપણો ફર્સ્ટ નંબર શરૂઆત થશે મિત્રો 100થી. ત્યારબાદ મિત્રો આપણે 99 જોઈએ છે. તો હવે ઇન્ક્રીમેન્ટ આપવાનું છે નહીં, આપણે આપવાનું છે ડિક્રીમેન્ટ. કારણ કે ઇન્ક્રીમેન્ટ આપશું મિત્રો તો 101 થશે, પણ આપણે 199 જોઈએ છે. તો આમાં મિત્રો આપણે આપવું પડશે ડિક્રીમેન્ટ. તો ડિક્રીમેન્ટ માટેનો કમાન્ડ આપણને મિત્રો ખબર છે i-. તો ડિક્રીમેન્ટ માટે મિત્રો આપણે કમાન્ડ આપીશું i-. તો મિત્રો 100 હતા એમાંથી એક સબટ્રેક્ટ થશે અને i માં સ્ટોર થશે 99. તો અગર મિત્રો એ કન્ડિશન ચેક કરશે 99 <= 1 ઓર નોટ. યસ, કન્ડિશન સાચી છે. તો એને શું કરાવવાના છે, પ્રિન્ટ કરાવવાના છે. તો 100 પછી આ /t યુઝ કરેલ છે મિત્રો, લાઈન સ્પેસ રહેશે, ત્યારબાદ 99 પ્રિન્ટ થશે. ત્યારબાદ મિત્રો 99માંથી એક ડિક્રીઝ થશે એટલે 98 થશે. અગેન કન્ડિશન ચેક કરશે. રેડી. કન્ડિશન સાચી પડે છે, વળી એને પ્રિન્ટ કરશે. તો આ રીતે મિત્રો પ્રોસેસ કન્ટિન્યુ રહેશે. ક્યાં સુધી કન્ટિન્યુ રહેશે, છેલ્લે મિત્રો 2 પ્રિન્ટ થશે. 2 પ્રિન્ટ થઈ ગયા બાદ મિત્રો એમાંથી એક ડિક્રીઝ થશે. એક ડિક્રીઝ થશે એટલે આઈની વેલ્યુ સ્ટોર થશે 1. હવે કન્ડિશન ચેક કરશે 1 <= 1 ઓર નોટ. તો 1 <= 1 થશે મિત્રો, તો એને પ્રિન્ટ કરશે. તો લાસ્ટ નંબર મિત્રો પ્રિન્ટ કરશે 1. પણ હવે 1માંથી મિત્રો ડિક્રીમેન્ટ કરશે એટલે આન્સર આઈની વેલ્યુ સ્ટોર થઈ જશે 0. પણ હવે મિત્રો કન્ડિશન ચેક કરશે 0 <= 1 થશે કે નહીં. તો 0 <= 1 થવાના છે નહીં. તો અહીંયા કન્ડિશન મિત્રો ખોટી પડી ગઈ. તો આ મિત્રો આપણું લૂપ હવે સ્ટોપ થઈ જશે, આગળ વર્ક કરશે નહીં, મીન્સ 0ને પ્રિન્ટ કરશે નહીં. તો શરૂઆત મિત્રો 100થી થશે અને આપણો જે પ્રોગ્રામ મીન્સ
લાસ્ટ નંબર કયો આવશે 1 પ્રિન્ટ થશે. તો આ રીતે મિત્રો પ્રોગ્રામને લખાવ્યા બાદ ઓન સ્ક્રીન લખ્યા બાદ એને રન કરવાથી તમે ઓન સ્ક્રીન જોઈ શકશો આઉટપુટ આપણે આ રીતે મળશે 100, 99, 98, 97 રેડી અને લાસ્ટ એન્ટ્રી છે મિત્રો આપણી 1. તો આ રીતે મિત્રો આપણે કોઈપણ પ્રોગ્રામની અંદર ફોર લૂપને યુઝ કરી શકીએ છીએ અને એને રિલેટેડ મિત્રો આપણે પ્રોગ્રામની રિક્વાયરમેન્ટ પ્રમાણે ઇન્ક્રીમેન્ટ અથવા ડિક્રીમેન્ટનો આપણે યુઝ કરી શકીએ છીએ. So I hope you understood very well about the for loop. Now in next lecture we will discuss about the while loop. મિત્રો while loopની મદદથી પણ આપણે 1 to 10 અથવા 1 to 100 નંબરને પ્રિન્ટ કરાવી શકીએ છીએ. તો એની ઇન્ફોર્મેશન મિત્રો આપણે નેક્સ્ટ લેક્ચરમાં ડિસ્કશન કરીશું. થેન્ક યુ. હેવ ગુડ ઓલ ઓફ યુ.